જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવ સત્સંગની અંદર આપણે 252 વૈષ્ણવની વાર્તા છે એ સાંભળીએ છીએ. તો આજે વૈષ્ણવ છે એ 33માં ગોવિંદદાસ ખવાસ એમની વાર્તા છે એ સાંભળવાના છીએ. તો વૈષ્ણવો, વાર્તાની શરૂઆત કરું એ પહેલાં આપ સર્વને વિનંતી કરી દઉં કે અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને આપ સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને અવનવા સત્સંગો છે એ પુષ્ટિ સત્સંગ ચેનલ પર પ્રાપ્ત થતા રહેશે. વિડીયો પસંદ પડતો હોય, વૈષ્ણવો સત્સંગની અંદર આનંદ આવતો હોય તો અવશ્ય લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. તો શરૂઆત કરીએ ગોવિંદદાસ ખવાસ જે પરમ ભગવદીય છે એમની વાર્તાનો. હવે શ્રી ગુસાઈજીના સેવક ગોવિંદદાસ ખવાસ સનાઢ્ય બ્રાહ્મણ અને મથુરાના રહીશ છે, તેમની વાર્તાનો ભાવ કહીએ છીએ. એ તામસ ભક્ત છે. લીલામાં એમનું નામ નૃત્યકલા છે અને નૃત્યકલા મનસુખ ગોપની નાની દીકરી છે. તેથી એમના ભાવરૂપ છે અને એ નૃત્યમાં ખૂબ જ પ્રવીણ છે. તેથી શ્રી ચંદ્રાવલીજીને ખૂબ જ પ્રિય છે. શ્રી ચંદ્રાવલીજીના યુથની છે. તો આ ગોવિંદદાસનો જન્મ મથુરામાં એક સનાઢ્ય બ્રાહ્મણને ત્યાં થાય છે અને તેઓ 20-25 વર્ષના થાય છે ત્યારે તેને રંગરાગનો ચસ્કો લાગે છે અને તેઓ ભવૈયા સાથે રહે છે, નાચ તમાશા જોયા કરે છે અને આ સંગથી કેટલાક દિવસમાં તેઓ નૃત્ય કરતા શીખે છે અને ગાન છે એ પણ કરવા લાગે છે. તો પછી તો તેઓ એવું નૃત્ય કરતા કે સૌ કોઈ તેમનું નૃત્ય જોઈ અને મોહિત થઈ જાય છે. આમ તેઓ ખૂબ જ પ્રસિદ્ધ થાય છે. તો તેમને યુવાનીમાં જ રંગ રાગનો ચસ્કો લાગ્યો છે અને તેઓ વેશ્યા અને ભવૈયાઓના રવાડે ચડી જાય છે અને તેમની સાથે રહીને તેઓ નાચ તમાશા જોઈ અને નૃત્ય અને ગાયન કક્ષામાં કલાની અંદર છે એ દક્ષ બની જાય છે. તો તેઓ પોતાની નૃત્ય કલાથી સૌના મન છે એ તો મોહિત કરી દે છે અને આ ક્ષેત્રે એ નામ કાઢે છે. તો આમ ભર યુવાનીમાં જ તેઓને આવો રંગ છે એ લાગી ગયો છે. તો એ પછી એક વખત શ્રી ગુસાઈજી છે એ મથુરા પધારે છે ત્યારે કોઈક ગોવિંદદાસને શ્રી ગુસાઈજી અહીં પધાર્યા છે અને અમુક સ્થળે બિરાજે છે અને એમને નૃત્ય અને સંગીત કે ખૂબ જ પ્રિય છે એમ કહે છે. તો એ સાંભળીને ગોવિંદદાસ તેમના દર્શને આવે છે. દર્શન કરતા જ તેઓ તો ચકિત થાય છે. પછી શ્રી ગુસાઈજી તેમને સાવધાન કરે છે અને તમે તમારું નૃત્ય છે એ નવનીત પ્રિયાજીને દેખાડો એવી આજ્ઞા તેમને કરે છે. તે વખતે નવનીત પ્રિયાજીના શૃંગારના દર્શન છે એ ખુલે છે અને તેઓ તેમની સન્મુખ નૃત્ય કરે છે. નૃત્ય કરતા કરતા તેઓ રસમાં તદાકાર થઈ જાય છે. ત્યારે શ્રી નવનીત પ્રિયાજી પણ તેમને અલૌકિક રીતે દર્શન આપે છે અને તેઓ મૂર્છિત થાય છે. તો તેઓ મૂર્છિત થઈ જાય છે. પછી તેઓ ખેંચતો ત્યારે શ્રી ગુસાઈજી તેમને પોકારીને, ગોવિંદદાસ ઉઠો, તમને શ્રી નવનીત પ્રિયાજીના હંમેશા આવા જ દર્શન થશે. ત્યારે તેઓ ઊભા થાય છે. તો શ્રી ગુસાઈજી છે એ મથુરા પધાર્યા છે અને તેઓ નૃત્ય સંગીતનો શોખ ધરાવે છે. તો એવી જાણ તેમને ગોવિંદદાસને થઈ ગઈ છે અને તેથી તે તેમના દર્શને જાય છે અને તેઓ તેમને તેમનું નૃત્ય નવનીત પ્રિયાજીને દેખાડવા આજ્ઞા કરે છે અને તેઓ તેમની સમક્ષ છે એ રસમાં તદાકાર થઈ અને નૃત્ય કરે છે. શ્રી નવનીત પ્રિયાજીના અલૌકિક દર્શન કરી અને તેમને મૂર્છા આવે છે. તો શ્રી ગુસાઈજી તેમને, નવનીત પ્રિયાજી તમને હંમેશા આવા જ દર્શન આપશે એમ કહે છે અને તેઓ ઊભા થાય છે. તો તેમને શ્રી ગુસાઈજીની કૃપાથી જ આ નવનીત પ્રિયાજીના અલૌકિક દર્શનનો લાભ છે એ મળ્યો છે. આમ તેઓ બંનેના કૃપાપાત્ર બને છે અને તેમના જીવનમાં એક હવે નવો મોડ આવે છે. તો વૈષ્ણવો, તેઓ હવે ભક્તિના રંગે રંગાવા લાગે છે એમ અહીં દર્શાવાયું છે. તો પછી તેઓ શ્રી ગુસાઈજીને કૃપા કરી અને પોતાને શરણે લેવા વિનંતી કરે છે. કાયમ આપના ચરણમાં રાખો એમ તેમને કહે છે. તેથી તેઓ કૃપા કરી અને તેમને શરણે લેવા માટે એમને સ્નાન કરવાની આજ્ઞા કરે છે અને કૃપા કરીને તેમને નામ નિવેદન કરાવે છે.
અને તેમને ચરવિત તાંબુલ આપે છે. તો એ લેતા જ તેમને શ્રી આચાર્યજી શ્રી ગુસાઈજીના સ્વરૂપનું એને જ્ઞાન થાય છે અને તેમને શ્રી ગુસાઈજીની કૃપા છે એ કરી અને પોતાની ખવાસી છે એ પણ આપે છે. એટલે કે ગુસાઈજી તેમને પોતાની સેવા સોંપે છે. તો શ્રી ગુસાઈજી કૃપા કરી અને તેમને નામ નિવેદન કરાવે છે અને ચરવિત તાંબુલ આપે છે અને એ લેતા જ શ્રી આચાર્યજી શ્રી ગુસાઈજીના સ્વરૂપનું એને જ્ઞાન થાય છે અને પછી શ્રી ગુસાઈજીની કૃપા તેમના પર થાય છે. ચરવિત તાંબુલથી તેમને શ્રી આચાર્યજી શ્રી ગુસાઈજીના સ્વરૂપનું જ્ઞાન થાય છે. તેમાં ચરવિત તાંબુલનો ચમત્કાર પણ જણાય છે. તો એમનો વાર્તા પ્રસંગ વૈષ્ણવો સાંભળીએ તો આ ગોવિંદદાસ એ હવે શ્રી ગુસાઈજીની ખવાસી કરે છે. તો શ્રી ગુસાઈજી નવનીત પ્રિયાજીના શૃંગાર કરે ત્યારે ગોવિંદદાસ ઘૂંઘરું બાંધી અને શ્રી નવનીત પ્રિયાજીની આગળ નૃત્ય કરે છે. તે એક વેળાએ રાધા અષ્ટમીના દિવસે રાજભોગ પહોંચીને શ્રી ગુસાઈજી બધા બાળકો સાથે રાવણ પધારે છે. તો અહીં શ્રી શોભા બેટીજી શ્રી નવનીત પ્રિયાજીની ઉત્થાપનની જારી ભરે છે. પછી ભોગ સમયે ગોવિંદદાસ શ્રી નવનીત પ્રિયાજી આગળ છે નૃત્ય કરે છે અને રસમાં તદાકાર થાય છે. ત્યાં એક પગનું ઘૂંઘરું છે એ તો તૂટે છે. શ્રી નવનીત પ્રિયાજી ત્યારે તેમને પોતાના ચરણોના નુપુર પહેરાવે છે અને જેથી તેમને કોઈ જાણ પણ એને થતી નથી. પછી 4 ઘડી રાત વીતે છે ત્યારે શ્રી ગુસાઈજી બધા બાળકો સાથે રાવણથી શ્રી ગોકુળ આવે છે. શ્રી નવનીત પ્રિયાજીને ભોગનો સમય હોવાથી જાણ તેમને થાય છે. તેઓ મંદિરમાં આવીને કંઈક કહેવા જાય છે. ત્યાં નવનીત પ્રિયાજી તેમને કશું નહીં બોલવા કહે છે કે કાંઈ બોલતા નહીં અને પછી નૃત્ય છે મધરાતે થંભે છે અને શોભા બેટીજી હમે હોશમાં આવે છે અને તે વખતે સંધ્યાભોગ શેનભોગ ધરી અને શેન આરતી કરીને શોભા બેટીજીએ નવનીત પ્રિયજીને શેન કરાવ્યા. તો આ ગોવિંદદાસ ખવાસ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. કાયમ સમય પર શ્રી નવનીત પ્રિયાજી આગળ તેઓ નૃત્ય કરતા અને સદા પ્રેમથી રસમત બનેલા રહેતા. તો તેઓ એટલા તો કૃપાપાત્ર તો એટલા બધા કૃપાપાત્ર વૈષ્ણવ હતા, ભગવદીય હતા કે એમની વાર્તાનો તો વૈષ્ણવો પાર નથી. તો વૈષ્ણવો પહેલા શું હતા અને અત્યારે કૃપાપાત્ર થઈ ગયા. પહેલા કેવા પાત્ર હતા અને અત્યારે કેવા પાત્ર છે એ જુઓ. કારણ કે શ્રી ગુસાઈજીની દ્રષ્ટિ એના પર પડી અને જેના પર શ્રી ગુસાઈજીની દ્રષ્ટિ પડે એ જીવનો ઉદ્ધાર નક્કી છે, અવશ્ય થાય જ. તો શ્રી નવનીત પ્રિયાજી આગળ તેઓ રસમાં તદાકાર થઈ અને નૃત્ય કરે છે અને ત્યારે જ એક પગનું ઘૂંઘરું એનું તૂટી જાય છે અને આથી શ્રી નવનીત પ્રિયાજી તેમને પોતાના ચરણનું નૂપર છે પહેરાવે છે. તો આ બાબત શ્રી ગોવિંદદાસનો શ્રી નવનીત પ્રિયાજી પ્રત્યેનો ભક્તિભાવ અને સાથે સાથે શ્રી નવનીત પ્રિયાજીની તેમના પર કૃપા દ્રષ્ટિ છે એ કેવી હશે એ પણ આપણને જોવા મળી છે. તો વૈષ્ણવો આજનો આનંદદાયક એવો આપણને રસતરબોળ કરી દે એવો વાર્તા પ્રસંગ છે આ ગોવિંદદાસ ખવાસનો. તો અવશ્ય વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. પુષ્ટિ સત્સંગ ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. સ્ક્રીન ઉપર પણ લિસ્ટ આપેલ છે તેના પર ક્લિક કરશો તો અન્ય સત્સંગો છે એ પણ મેળવી શકશો. આજે સર્વને જય શ્રી કૃષ્ણ. શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય.